મારો બાપ છોડવો એક મારા બાપ ધનવાલા ધોની દીધી ધનવાલી મારી માં તેજી મુરી પડાયું લડીને બતાવો ગોરાના ધરો બાની દેવી મારા બાપા નાયાના ગઢની કાઢું કરિયા કોઠાની કાદુર મરી દગા વિનાની બદાવડી મરબા ઈવન ગોરાની અરે બરવાડાની જગ્યા અરે બરવાડાની જગ્યા માથે ગરીબીનો પાવો ફરી પાવાની દેવી મારા બાપ હમીર રામજીની દેવી બરવાડાની જગ્યા માથે મેં અમીર રામજીની દિવ્ય પાવા જેવું ધામ રસાયું અને કદાચ જો મારો પાવો હુનો પડવા દઉં હા મારી ધામરિયારી મારી હાઈલા હડકવાની પાલવનારી મારી માં ખોડિયા હાડા તંદીનો હાલેલો હડકવા હોય મને કોરા હવરાજની દેવી મને નાયાની દેવીને કોઈ લાગ્યો લાગ મને બેટા જો ભાગ્ય ને બે ભરવા દઉં આપણે જય હો
ઉડી ખંડ ભગતી ઉડી આજ લીલુની પળાયુની દેવી મારા બાપ દેવી થોડા થોડા આમ ગાડીઓ ભાઈ એટલે હવે આપણે આવી જાય જોઈજી મારા બાપ દેવજી વિશ્વાસી દેવી અરે સમય આવે ને પાયું રૂઠી જાય જગત રૂઠી જાય હો પોતાના હોય પાયરકા બની જાય પણ મારી આ દુબરી વસ્તીની માયા મેલી શેઠી જાતી નહીં હો મારી વસ્તી આમ જો ભાવ રાખજો મારા હામો તાર રાખો મારી દેવજીની દેવી હામો અને કદાચ મારી વસ્તીનો તો તાર લૂંટવા દઉં ગરીબને સોની હારાનો હગાત કરી એ ગરીબને મેલી અને હારાનો હગાત કરી હારા તન ડગલા જો વેગરી જાવ અને જો ઘડી ઘડી જો ખબરું ન લઉં જય હો મારા બાપ દેવજીની હું મારા નો ધારા બસડાનો ધની મારો નો ધારા બસડાનો ધની મારા મગડિયા એ હોની ના કાતા મારા મગડિયા હોની ના ધર્મ છે મિત્રો આ તો દેવી છે આને ભજો તો ભાવથી ભજજો મારી ના એક ભાવે કોઈ ભજશો નહીં અમારે દાદા કહેતા હતા ભાઈ દેવીને ભજો તો ભાવથી ભજજો તો ભાવથી કોઈ ભજશો નહીં દેવીને કોઈ મોટાઈ બતાવશો નહીં જબરાઈ કરી દેવીની જગ્યામાંથી જાય છે અને કદાચ 5 ટકલા પાસારીઓ રાગ બની અને દેવી પાસે જઈને ઉભા રહ્યો આમળે આમળે મરી નાચ નો મલાજો ટૂટવા દેતી ની મરી નાચ નો મલાજો મારી દીદી પણ મારી વસ્તી મારી નાચ કદાચ મને ભાવથી ભજે મને દેવજીની દેવીને અને મારી વસ્તી મારી નાચ હાથ કરે અને પેલો જો હાથે તો હાલી નથી મારા દાદા નાન જહમતની દીદી મારા બાપા નાન જહમતની
મારી નાચ ટપોરો મારે અને મારી નાચ નો જો ટપોરો હુનો પડવા દઉં ને યાર મને નાચ હમે કી મને ખોજ દેવાય સ્વાગની દી મરી રણની દસુની દેવી દસુની દેવી મારા દાદા હે મારા વાલા મારા બાપ નાન જહમતની દેવી મારા બાપ હો મેરા જુઠિયા પડે કંકરની જગ્યામાં પડેલ પોડું પાયખું વિના ના પોટા છે જોઈજી મરી દેવી અરે તારા સિવાય કોઈ નથી હો મને શેતરતી મરી બેટા હું રણની દેવી હો કરમણી હાંડડી ના સ્વાગની દેવી કોક દીક રણ બગડે મારી વસ્તીને વેળા પડે મને નાની જહમતીની દેવી મને રણની દેવીને હાથ કરે મારા દાદા હિરિયા મારા દાદા હિરિયા અરે મારા બાપ જે દિયા હઠી લેલી મારા બાપ મેપલાની ગરીબી હો અને બેટા જો એ ગરીબીનો આંબો તો હુકાવા દઉં અને મને હિરિયા હામરદાસ ની દેવી મને જેતી હાઠીલેની દેવીને મની બુડતા રાજની તાર લાડી બડી દરિયાના લોઢની દેવી પણ માયા નહીં
માયા કમાય ભલે માનવી માયા નહીં રહ પણ કીર્તિ હુંદા કોટડા જગમે પાડ્યા નહીં પણ ભાઈ આપણે એમાં હું ભેગો છું આપણે ખબર એટલે હૃદય આવી કેમ ભાઈ આપણે અત્યારે ધન ભેગું કરવામાં પડ્યા છે આપણે હૃદય આવી ગયા આપણે એક જ વિચાર હોય ધન ભેગું કેમ થાય પૈસા કેમ આવે પણ એલા પૈસા તો આજ હોય ને કાલ ન હોય આપણું ભેગું કરેલું આપણને ખાવા જડે કે ન જડે કઈ નક્કી ન હોય અને આપણા જે વડવા હતા ડોહલિયા હતા ને ધન ભેગું એને નથી કર્યું એને ધર્મ ભેગું કર્યું આપણી પાસે કદાચ 50 લાખ હોય કે કરોડ 2 કરોડ 5 કરોડ હોય હવે ભાઈ એને આમ જો ખૂટતા વાર ન લાગ્યો ધનને ખૂટતા વાર નથી લાગતી ડોક્ટર કહે છે એક કનેક્શન ને એક કનેક્શન ના કે 2 લાખ લે 107 કનેક્શન મારો પૂરું કહેવાનો મારો મતલબ ઈ છે દેવી પૂજક સમાજને કહું છું ભાઈ પેલા ધર્મ રીજી જાય ને તો ધન દેવા વાળી તો ઈ છે આપણા જે ડોહલિયા જે વડવા એની પાસે ધન નતું પણ ધર્મની મૂડી જબરી હતી આજે જો એ ધર્મ નથી ખૂટ્યું કેટલા વર્ષો થઈ ગયા અમારે ભાગુજી દાદા થયા ને 23 પેઢી થઈ પણ જે એને ધર્મની મૂડી ભેગી કરી છે તેવી પેઢી આજે નથી ખૂટ્યું પણ ધર્મ હાટું તો રોવું પડે ધર્મ હાટું રોવું પડે સાના ખૂણે યાહુડા પાડવા પડે પેલા રોયા હતા મારો બાપ બાપુજી રોયા હતા ખાલી કલ્પના કરજો અમારે કુલિયા પરિવાર બાપના દીકરાઓને ખુશ વેરા અને વગડો હોય છે 80 વર્ષની ઉંમર આંધળી આંખું પેટના દીકરા રૂઠી ગયા દીકરાની વહુએ અણખો કર્યો અઘોર વનની માલિકા આંધળી આંખોમાંથી ટપ ટપ જેમ મોતીની માળા તૂટે મોતી એક એક ધરતી માથે પડે ને આ બાહુડા પડ્યા અને અઘોર વનની માલિકા મારો બાપ બાપુજી કેક મળી મને મરવાની બીક નથી મારા દીકરા મને મેલીને વહી ગયા ને એનો મને ઓરતો નથી મને ઓરતો મારી દીવી મારી વિહરીનો મારી દીવીનો હવે 80 વર્ષ તો થઈ ગયા હતા હવે અમથા વધીને વર્ષ 2 વર્ષ 5 વર્ષ મરી તો જવાનું જ હતું પણ મને વેરાન વગડે મને કમો તે મારવા તેથી મને કમો તે મારવા रणनी परायुनी दीवी ये रे रे
મારી પાવાની પારસ મણી મારા બાપ એ વડ દૂધ મને ના માંડ્યા મનાણી વેરાન વગડે રોવે નદીઓની વાડીમાં બેઠા બેઠા રોવે ટકનું લાવી ટકનું ખાધા હો અહીંયા વસ્તીને વોટો થયો બસ ને મળી મારા બાપ હરજી લવજી મારા દાદા હરજી લવજી યાર ઓ મારી વસ્તી અને આવો મારી જગ્યા માથે મારી દૂધબલ્લી દીવીની કીધી કરી દો બેટા અને એક બીજો મારી વસ્તીની કીધી ન કરી દઉં અને મારી વસ્તી કીએ અને મારી વસ્તીની જો માંગણી પૂરી ન કરું ને તો મને દૂધબલ્લી દીવીને મને અરજી લવજીની દીવીને મને ખોટ લાગી જાય મારી નાય રોતા મેલી ને વધેહણ બનતી નહીં હો મારી પાવાની દીવી અને મારી વસ્તી રેવા દિયો 5 ટકલા પાસ આવ્યો અને મને દૂધબલ્લી દીવી પાસે મને પાવાની દીવી પાસે માંગણી માંગો બેટા અને મારી વસ્તીની જો માંગણી જો પૂરી ન કરું અને આ લખા ભીમાની દીવીના મરડે બેટા એ જો કંકુના તિલક ન દઉં ને હમણે જવાબ દેતી ઓમ મંજો અરજી લઉં બેટા કોઈ લાગ્યો લાગ માંડે કોઈ જાગતા મહાણી આવે કોઈ ઉલમી નર જાગે અને એક દિન આ સમય જેમ હાથ હાથ બોલાવું પેટની માલિપા ઉતરી હતી અને તેથી હું પારકરી આવી હતી બેટા એ હાથ બોલાવું તો ભમરિયું કરી જો આકાશમાં ન ઉડાડું તેથી મને બાપ લગરાતી મને પારકરીને ખોટ લાગી જાય ભાઈ જય હો મારા દાદા આધા બીજલની દીવી મારા બાપા એ ભવાની હલો દુઃખ વિના કસોટી વિના દીવી ન મળે ધર્મ ન મળે ભાઈ દુઃખ તો મારા દાદા ભગવાન માથે પડ્યું પીપરની ડાયરથી હાટું આ એની દીવાર
અને કાકો ભાઈ ઘોડીથી નીચે ઉતરી થપાટનો ઘા કર્યો. મારા બાપ ભગવાન માથે ઢોલનો ઘા કર્યો. માથે જે મેલી પાઘડી હતી ને મેલી પાઘડીનો આંટો વિખાઈ ગયો. આંખમાંથી દાળ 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 આહુડા પડે. પણ કેને કી અહીંયા ઓર તો મારા બાપ હાથવડી દીવી માથે બસને મળી. મરુભવાલિયાનું યાદણી પૂમેલી દીધું. મરુભવાલિયાનું યાદણી પૂમેલી. મરી દરિયાના લોઢની દીવી મરી પેલી પરાયની પોટનો બધી ગોરડાની જગ્યા માથે બોલી છે. મારી વસ્તી 2000 વધે જાય બેટા, અને મારી વસ્તી સામે આંગળી છે ને, અને કદાચ જો પોસાનો ઉતર ન લઉં ને એ મને આ ધાબી જલ્દી દીવી મને ભવાની દીવી હોય લાગે. મરી માલણિયા તના મેલાણની દીવી મારા દાદા. મારા દાદા પાલવજી દીદી. મારા દાદા પાલવજી. પડ્યું શોકમાં મારી નાદ ઈંજણાનું લે બેસાય. સદણ પડ્યું શોકમાં ઈંજણા બોલે બેસાય. પણ મળે જો કોઈ સદણના પારખું ભાઈ તો એના મોંઘા બોલ થાય. આપણે શું કરીએ કે દેવી હાટું કાંઈ ન થાય. આપણે દેવી હાટો શું કરીએ કે આપણેથી કાંઈ ન થાય. દેવી હાટો મરવા તૈયાર થઈ ગયા. મારી ના દેવી હાટો કે ભાઈ એ માલણિયાની જગ્યામાંથી સમય કેવો હોય છે, રાત કેવો હોય છે. આમ હવા હો વાદી એક બાજુ મારો બાપ પાલો એકલો કોઈ ન મળે. હવા હો વાજી લાવે કીધું પાલવા દેખાડ ને તારી દીવી બતાવ ને પાલવા તારી દીવી બતાવ. હલો કાતો દેવી દેખાડ નકર આ સંદર્ભા સાપ કા ફરા આ મસીલી આ કંગીઓ રહ્યો ને અમને વાદીડાને આપી દે. મારી રાયતા બોલવું હેલું લાગે છે, તમને સાંભળવું હેલું લાગે છે. આ શબ્દ જેથી મારા બાપ પાલવના કાને પડ્યો ને આંખની મારી પાછી આહુડા પડ્યા બસને મળી.
જો મારા પાલવ જો જરમાં જો નો જીતાડું અને મારા પાલવના દહે આંગરીએ એ જો જોત નો જગાવું જો દીવડા નો જગાવું ને એ તેની મને જલાવડીને મને ખોટ લાગી જાય. ભાણેજ દૂધમલ ભાણેજ પાસે જઈને ઉભી રહી. છેલ્લો લાખ બાકી હતો ને મારી નાયદ હિસાબ કરજો. મનખાને દીવીના કામ પડે, કોઈ દીવીને મનખાને કામ પડે. છેલ્લો લાખ બાકી હતો. મારા બાપ પાલવનો પોટલો તરાવમાં પધરાવવાનો હતો. તો એ વધરી રાતે મારી પારકરીએ વિચાર કર્યો, કાલ હવારનો દીવ ઉગશે, મારા પાલવનો પોટલો પાણીમાં નાખી દે. મને ટપોરો મારવા વાળું કોઈ દેવ નાગરીને મને ટપોરો મારવા વાળું કોઈ. સોના વમનજીના શિંગડાજીના તું દેતા દીવા પડે, તું દેતા દીવા પડે. ધણકો આવ્યું તો હેરિયા મારી વેગડ રે નો આવી વીરવાસરા, વીરવાસરા. માલણિયા કુળમાં પૂજાય, હળવદિયા કુળમાં પૂજાય, વિકાણી કુળમાં પૂજાય. કઈક મારી 99 નાઈટમાં મારો સોલંકી વીરવાસરો પૂજાય છે. અને બેટા જે કુળમાં પૂજાતો હોય કુળના તો કામ કરું, પણ કદાચ કોઈ મારી કારીવીર નાઈટ હાથ કરે અને જો હાડા તળદીનો હડકવા ન પાલવું ને તેથી તો મને સોલંકી વાસરાને મને ખોટ લાગે.